હેલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ચીઝ મસાલા ટોસ્ટની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સૌથી પહેલાં આપણે લીલી ચટણી બનાવીશું। તો એની માટે મેં અડધો કપ કોથમીરના પાન લીધા છે। ત્યારબાદ એમાં 2 તીખા મરચાં નાખીશું। અહીં તીખાશ તમે તમારી રીતે વધતા ઓછી કરી શકો। ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો અને હવે 1/4 કપ જેટલા ગાંઠિયા નાખવાના છે। ગાંઠિયા ચટણીને સારું બાઇન્ડિંગ આપશે। અને 1 ટેબલસ્પૂન જેટલા શિંગદાણા અને હવે મીઠું સ્વાદ પ્રમાણે। ત્યારબાદ આ ચટણી છે એ એકદમ ખાટી મીઠી બને એની માટે અડધી ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ। અને હવે છેલ્લે આપણે આ ચટણીમાં 2 ચમચી જેટલું દહીં નાખીશું। અને ત્યારબાદ આ ચટણીનો કલર ખૂબ જ સરસ આવે એની માટે પિંચ જેટલી હળદર નાખવાની છે અને 1 થી 2 ચમચી જેટલું પાણી। હવે આને એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લેવાની છે। તો આપણી આ લીલી ચટણી છે તૈયાર છે। આ ચટણીની થિકનેસ છે આવી ચમચીમાંથી લઈ અને આપણે બ્રેડ પર પાથરી શકીએ એવી થવી જોઈએ। અને હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું। ત્યારબાદ હવે આપણે આ ચીઝ મસાલા ટોસ્ટ બનાવવા માટેનો મસાલો બનાવીએ। તો એની માટે મેં અહીં 5 મીડિયમ સાઇઝના બટેટા છે એને બાફી લીધા છે। આ બટેટા છે તમે હાથમાં આવી રીતે લ્યો તો તરત જ ભાંગવાનો છે, એવા થોડા કડક રાખવાના, કારણ કે આપણે મસાલો ડ્રાય બનાવવાનો છે। તો અહીં એક પેન લીધું છે, મીડિયમ ગેસની ફ્લેમ પર 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટેબલસ્પૂન જેટલી તીખા મરચાં અને આદુની પેસ્ટ અને 1/3 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી। અને હવે બધી વસ્તુને પહેલાં તો સોતે કરી લેશું। ડુંગળી છે એ 5 થી 7 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર પકવવાની છે। આ સ્ટેપમાં ડુંગળી કાચી ન રહે એનું ખાસ ધ્યાન રાખવું। તો અહીં ડુંગળી છે એ થોડી વાર સતળાઈ જાય ત્યારબાદ હવે આપણે આમાં એડ કરવાના છે હાફ કપ જેટલા લીલા વટાણા। અહીં તમે ફ્રોઝન અથવા તો ફ્રેશ વટાણા લઈ શકો અને ફ્રેશ વટાણા લેતા હોય તો તમારે બાફીને લેવા। હવે આ વટાણાને આપણે 5 થી 7 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર પકાવી લેવાના છે અને ત્યારબાદ આપણે બટેટા ઉમેરીશું। બટાણા છે સારા એવા પાકી ગયા છે। હવે આપણે જે બાફેલા બટેટા હતા એ એડ કરી દઈશું। તો અહીં રફલી હાથેથી જ આપણે એને આવી રીતે મેશ કરીને નાખી દઈશું અને ત્યારબાદ બધા મસાલા કરવાના છે। તો મસાલામાં હાફ ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો, હાફ ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 લીંબુનો રસ। અને હવે આપણે મેશરની મદદથી મસાલા, બટેટા અને વટાણા બધી વસ્તુને સારી રીતે મેશ કરીને એકદમ સ્મૂધ અને સિલ્કી ટેક્સચરવાળો મસાલો તૈયાર કરવાનો છે। તો તમે જોઈ શકો છો આશરે 10 થી 15 મિનિટ જેવો સમય થયો છે આ ટાઈપનો મસાલો બનાવવામાં અને હવે એકદમ સ્મૂથ ટેક્સચર છે મસાલાનું મળી ગયું છે। હવે છેલ્લે આપણે 1/4 કપ જેટલા કોથમીરના પાન એડ કરી અને એને સારી રીતે મિક્સ કરી લેશું। તો બસ આપણો આ ચીઝ મસાલા ટોસ્ટ બનાવવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે ચણાના લોટનું બેટર બનાવવાનું છે। તો જેની માટે મેં વાટકામાં 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે। ત્યારબાદ મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને મીઠું સ્વાદ પ્રમાણે નાખી અને ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેશું। અને હવે થોડું પાણી એડ કરતા જઈને એકદમ પતલું બેટર બનાવવાનું છે। અહીં ચમચીની મદદથી આપણે પાથરી શકીએ એ ટાઈપનું પતલું ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવવાનું છે। તો એ બની ગયું છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને હવે બનાવીએ ચીઝ મસાલા ટોસ્ટ। અહીં એક મોટી સાઇઝની બ્રેડ લીધી છે જેના ઉપર આપણે સૌથી પહેલાં યલો બટર લગાવી દઈશું અને ત્યારબાદ અહીં જે ગ્રીન ચટણી સૌથી પહેલાં બનાવી હતી એ એડ કરી દઈશું। અહીં મેં 2 ચમચી જેટલી ગ્રીન ચટણી છે પાથરી છે અને હવે જે આપણે મસાલો બનાવ્યો હતો એ મસાલો છે એને પણ આવી રીતે એક સરખો ઇવનલી પાથરી લેવાનો છે। અને સૌથી છેલ્લે હવે આપણે આમાં જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું એ 1 થી 2 ચમચી જેટલું ઉપર આવી રીતે પાથરી દઈશું, જેનાથી જ્યારે આપણે આ બ્રેડને જ્યારે આપણે શેકીશું તો આ મસાલો છે છૂટો ન પડી જાય। હવે ચણાના લોટનું બેટર આવી રીતે પાથરી અને હવે એક ઢોસા તવો છે મેં મીડિયમ ફ્લેમ પર ગરમ કરી દીધો છે। તેના ઉપર આપણે 1 થી 2 ચમચી જેટલું બટર લગાવી દઈશું અને બટર થોડું ગરમ થાય એટલે આપણે જે બ્રેડ લીધી છે મસાલાવાળી સાઈડ છે એને આવી રીતે રાખી દેવાનું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે। ઉપરની સાઈડ પણ આપણે થોડું બટર લગાવી દઈશું। તો અહીં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર લગભગ 5 થી 7 મિનિટ પછી આપણે પલટાવીશું તો એક સાઈડ છે પાકી ગઈ છે અને હવે નીચેની સાઈડ છે એકદમ ક્રિસ્પી કરવાની છે। તો બીજી સાઈડ પણ આવી ગોલ્ડન બ્રાઉન જેવી થાય એટલે આપણો આ મસાલા ટોસ્ટ રેડી થઈ ગયો છે। આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું। હવે સૌથી ઉપર આપણે એમાં ચીઝ મસાલા ટોસ્ટ બનાવવા માટે પ્રોસેસ ચીઝ છે એને ખમણી દઈશું। ત્યારબાદ થોડી ડુંગળી અને ઉપરથી છેલ્લે થોડી સેવ છે એ એડ કરી દેવાની। તો આપણો આ ચીઝ મસાલા ટોસ્ટ તૈયાર થઈ ગયો છે।
તમે ઈચ્છો તો આની ઉપર મસાલા સિંગ છે એ પણ એડ કરી શકો છો। હવે વચ્ચેથી આપણે એને કટ કરી દઈશું તો આપણો આ ચીઝ મસાલા ટોસ્ટ છે તૈયાર થઈ ગયો છે। આપણે એને પ્લેટમાં લઈ લઈએ અને એની સાથે મેં સોસ અને લીલી ચટણી છે એ સર્વ કર્યા છે। તો એક સરખી સેન્ડવિચ ખાઈને થાકી ગયા હોય તો તવા પર બનતા આ ચીઝ મસાલા ટોસ્ટ છે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો। આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।